જી બોલો નેક્સ્ટ ક્વેશ્ચન. Yes, so next is how do you imagine our nation would be if youth is more involved? I think આનું ડિસ્કશન થઈ ચૂક્યું છે આપણે ના કે youth એમાં ને ના લીધે. એમાં કેવું થઈ શકે એની તો કોઈ લિમિટેશન જ નથી. ક્રાઇમ ફ્રી દેશ થઈ શકે બનાવવાનો છે. ઓકે, સોનાની જે પેલું જે ગીત છે જહાં ડાલ ડાલ પે સોને કી ચિડિયા કરતી હો બસેરા. ઓકે, સોને કી ચિડિયા આનું અભ્રંશ કરી નાખ્યું છે. ભારત સોને કી ચિડિયા નહીં, સોને કી ચિડિયા નહીં થા. આખું ગીત છે જહાં ડાલ ડાલ પે સોને કી ચિડિયા કરતી હો બસેરા. ઓકે, વિશ્વગુરુ હતો ભારત. દુનિયાને યુનિવર્સિટીનું એક્ઝામ્પલ ભારતે આપેલું છે. વિશ્વ નાલંદા તક્ષશિલા વિશ્વવિદ્યાલય, નાલંદા વિશ્વવિદ્યાલય, આપણે ગુજરાતમાં વલ્લભી વિશ્વવિદ્યાલય. ઓકે, 7 વિશ્વવિદ્યાલય હતી એ પ્રાચીન ટાઈમમાં. સર્ચ કરજો જરા ગૂગલમાં. ઓકે, અને એ વિશ્વવિદ્યાલયનો મતલબ હતો પૂરે વિશ્વ કી વિદ્યાલય. અને એ આ હાર્વર્ડ ઓક્સફર્ડ મોડલ વાળી વિશ્વવિદ્યાલયો નહોતી. હાર્વર્ડ ઓક્સફર્ડમાં શું થાય છે, તમને ખાલી અમેરિકન સોલ્યુશન્સ જ ભણાવવામાં આવે છે, બ્રિટિશ સોલ્યુશન્સ જ ભણાવવામાં આવે છે. હવે એ હાર્વર્ડ ઓક્સફર્ડના ઇકોનોમિસ્ટ ઇન્ડિયામાં આવીને ફેલ શું કામ જાય છે? કારણ કે અહીંયા પ્રોબ્લેમ ઇન્ડિયન છે. હવે એ સોલ્યુશન શીખી આવ્યા છે અમેરિકન, એટલે એની ચાવી ફિટ નથી થતી. એટલે હવે એ લોકો શું કરે છે કે અમારી ચાવી ફિટ નથી થતી, તમારું તાળું બદલો, તમારી આખી ઇકોનોમી અમેરિકન મોડલ ઉપર કરી નાખો એટલે મારા સોલ્યુશન તમારી ઉપર લાગવા માંડે. એટલે ખોટા, તું ઇન્ડિયન સોલ્યુશન બોલ. તું અમને નહીં કે તમે આ રીતે ચેન્જ થઈ જાઓ. તમે ઇન્ડિયા અને અમેરિકન ઇકોનોમી કરી જ ન શકો. અમેરિકા સ્પેન્ડિંગ કલ્ચર છે, ઇન્ડિયા સેવિંગ કલ્ચર છે. તો હવે એ લોકો જે એના જે સોલ્યુશન્સ લાવે છે એ ઇન્ડિયામાં ફેલ જાય છે. તમે જોઈ લેજો જેટલા હાર્વર્ડ ઓક્સફર્ડ વાળા ઇકોનોમિસ્ટ છે ઇન્ડિયામાં સોલ્યુશન આપ્યા નથી સક્સેસફુલ ગયા. ઇન્ડિયામાં કોણ સક્સેસફુલ ગયા? MS સ્વામિનાથન, વર્ગીસ કુરિયન, જે આ દેશની માટીના હતા, જેને MS સ્વામિનાથને ગ્રીન રેવોલ્યુશન આપ્યું, વર્ગીસ કુરિયને વ્હાઇટ રેવોલ્યુશન આપ્યું. જે આજે અમૂલ જે પેટર્ન પર કામ કરે છે દુનિયામાં અપ્રતિમ છે. એવી કોઈ ઉદાહરણ નથી અમૂલ જેવું કે જેનાથી આટલા લોકો અમીર ગયા. ઓકે, તો એના માટે નાલંદા તક્ષશિલામાં ડિફરન્સ શું હતો આ હાર્વર્ડ ઓક્સફર્ડ કરતા? કે નાલંદામાં માની લો સિંગાપોરનો રાજકુમાર ભણવા આવ્યો છે ને, તો એને સિંગાપોરની પોલિટિક્સ, સિંગાપોરની સોશિયોલોજી, સિંગાપોરની ઇકોનોમિક્સ ભણાવવામાં આવી. તક્ષશિલામાં ગુજરાતના વેપારીનો દીકરો ગયો છે ને, તો એને ગુજરાતની ઇકોનોમિક્સ ભણાવવામાં આવે, અને બિહારના વેપારીનો દીકરો ગયો છે ને, તો એને બિહારની ઇકોનોમિક્સ ભણાવવામાં આવે કે ભાઈ તમારે ત્યાંનો માણસ આ રીતે કામ કરે છે. ઓકે, તો એ વિશ્વગુરુ જે ભારત હતું ને, જેની ચમક જોઈને ફાહિયન ને હ્યુન-સાંગ ને ઇબ્ને બતુતા ને વાસ્કો ડા ગામા ને બધા આવ્યા હતા કે આખી યુરોપમાં હોડ ચાલી હતી, ચલો દિલ્હી. અત્યારે જેમ ચલો અમેરિકા સપનું છે બધાનું, એમ બધાનું સપનું હતું કે ભારત જવું. ઓકે, શેક્સપિયર ક્યારેય ભારત આવ્યો નહોતો, એને ઇન્ડિયાને કીધું કે લેન્ડ ઓફ અનલિમિટેડ. શેક્સપિયર કીધું. ઓકે, તો જે તમે અત્યારે જે તમે સપનું અમેરિકા માટે જોવો છો ને, એ વસ્તુ ભારત માટે કહેતા હતા. તો ક્યાં પહોંચાડવાનું છે એના માટે યુદ્ધ ઇન્વોલ્વ વધુ ને વધુ થવાનું જ છે. 12 કલાક કામ કરતા હોય તો 14 કલાક કરવાનું, ઓપ્શન જ નથી. ઓકે, અને આપણા જીવતા કરીને જવાનું છે. જી Okay, so next is what could be the ways in which nationalism can be increased in youth? એક તો આ ટાઈપના ડિસ્કશન કરું, ઇન્વોલ્વ કરું. જેમ કે મારા ઇન્સ્ટિટ્યૂટમાં હું દર વર્ષે 1 થી 2 પ્રોજેક્ટ આવા કોક સામાજિક મારા સ્ટુડન્ટ્સ પાસે કરાવું છું. જેમ કે ગ્લોબલ વોર્મિંગની અવેરનેસ હોય તો અમે એકાદા ચોકમાં ઉભા રહીએ અને છોકરાઓને લોકો સાથે ઇન્ટરેક્ટ કરાવીએ કે તમે જઈને સમજાવો કે પોલ્યુશન કેવડો મોટો પ્રોબ્લેમ છે. વૃક્ષારોપણ કરાવેલું છે, મેં બહુ માઇક્રો સ્કેલ ઉપર કરાવેલું છે. છોકરાઓને કીધું તમારા ઘરની બહાર વાવો. મારી એક જગ્યાએ ન્યારી ડેમે નથી વાવવા જવા. ન્યારી ડેમે વાવીને તમે કોઈ દી પાણી પાવા જવાના નથી. એમાંથી કેટલા વાયવાન કેટલા ઝાડ છે એ તમને ખબર નથી. તમારા ઘરની બહાર 2 ઝાડ વાવો અને ફોટો પાડીને મને કહી દેજો. તમે તારે ભલે ખોટું બોલો ખોટું બોલજો, તમારી આત્મા કચોટ છે ને, ખોટું બોલી દેજો મેં વાવી નાખ્યા 2 ઝાડ. કોક દી તો યાદ આવશે ને કે ભાઈ સર ને વચન આપ્યું હતું 2 ઝાડ વાવ્યા, 2 વર્ષે 3 વર્ષે 4 વર્ષે વાવશો તો ખરા. તો એક આપણે કે ને ફૂલ વેચો ને તો સુગંધ હાથમાં રહી જાય. તો એક તો આ રીતના ડિસ્કશન ગ્રુપ્સ, અને બીજી વસ્તુ પ્રત્યક્ષ અનુભવ.
ઓકે, એટલે ઘણા બધા પ્રોજેક્ટ કરેલા છે અમે લોકોએ અને ઘણા બધા સક્સેસફુલ થયેલા છે. એ 100 છોકરા ભેગા થયા હોય તો 6-7 ને તમે ઇન્ફ્લુઅન્સ કરી શકો, એનાથી વધુ એક્સપેક્ટ ન કરો. વધુ એક્સપેક્ટ કરો ને તમને નિરાશા થાય, તમને કઈ મળ્યું. એ સારા કામ કરવા માટે છે ને માણસો જટ રાજી ન થાય. તમે એમ કહો ને કે હમણાં ક્લાસ બંક કરીને પિક્ચર જોવા જવું છે તો કેટલાય રાજી થશે. ઓકે, તમે એમ કહેશો ને કે આનું પેલું સારું કામ કરવા જવું છે તો વિચારશે. અને એક વસ્તુ યાદ રાખજો, બંક કર્યા પેલા મા બાપ ને નહીં પૂછે, સારા કામ કરવામાં જ મા બાપ ને પૂછશે. બરાબર છે. પિક્ચર જોવા માટે નહીં પૂછે. મા બાપ ને પૂછે કે મમ્મી પિક્ચર જોવા જાવ? નહીં. ઓકે, કઈ વાંધો નહીં, ભણવા નહીં કરે. Yes. So next is what steps do you take to inspire youth in your organization? આનો જવાબ મેં આપી દીધો હમણાં. હા.